હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ રિશીસ કિચન। તો આજે હું તમારી સાથે શેર કરીશ દૂધપાક રેસીપી। શ્રાદ્ધના દિવસોમાં દૂધપાક બધાના ઘરે બનતો જ હોય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે। દૂધપાકને તમે ગરમ પણ સર્વ કરી શકો છો અને ઠંડો પણ સર્વ કરી શકો છો। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। દૂધપાક બનાવવા માટે સૌથી પહેલાં 2 ટેબલસ્પૂન બાસમતી ચોખાને સારી રીતે ધોઈને 15 મિનિટ માટે પાણીમાં પલળવા મૂકીશું। હેવી બોટમ પેનમાં 1 ટીસ્પૂન ઘી એડ કરીશું। ગેસની ફ્લેમ ઓન કરી ઘી મેલ્ટ થાય એટલે 1 લીટર ફૂલ ફેટ દૂધ એડ કરીશું। ઘી લગાવવાથી દૂધ તળિયે બેસતું નથી। દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી સતત ચલાવીશું। 15 મિનિટ પછી ચોખાને પાણીમાંથી કાઢી નિતારી લઈને ચોખાને પેપર નેપકિનથી ડ્રાય કરી લઈએ। ચોખા ડ્રાય થાય એટલે એક વાટકીમાં લઈ લઈશું। 2 ટીસ્પૂન ઘી એડ કરી ચોખાને ઘીથી કોટ કરી લઈએ। દૂધમાં એક ઉભરો આવે એટલે થોડા કેસરના તાર એડ કરીએ। 1 મિનિટ માટે સતત ચલાવીશું। 1 મિનિટ પછી ઘીથી કોટ કરેલા ચોખા એડ કરીશું। મીડિયમ ફ્લેમ પર સતત ચલાવતા જઈને ઉકાળીશું। ચોખા ઘીથી કોટ કરવાથી ચોખાનો દાણો એકદમ છૂટો રહે છે। દૂધમાં ચોખા એડ કર્યા પછી દૂધને 7 થી 8 મિનિટ માટે ઉકાળીશું। ત્યાર પછી દૂધમાં 2 ટેબલસ્પૂન ચારોળી, 7 થી 8 પલાળીને ફોતરા કાઢેલી બદામની કતરણ, થોડા પિસ્તા જેને મેં થોડી વાર માટે પાણીમાં પલાળીને કતરણ કરીને લીધા છે, મિક્સ કરીએ। 1 મિનિટ પછી ચેક કરીએ। તમે જોઈ શકો છો ચોખા સારી રીતે કૂક થઈ ગયા છે। દૂધમાં અડધો કપ ખાંડ એડ કરીને મિક્સ કરીએ। સતત ચલાવતા જઈ ફરી પાછું 5 મિનિટ દૂધને ઉકાળીશું। અડધી ટીસ્પૂન જાયફળ પાવડર, અડધી ટીસ્પૂન એલચી પાવડર એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ। ગેસની ફ્લેમ બંધ કરીશું। તમે જોઈ શકો છો દૂધપાક તૈયાર છે। હજુ થોડો ઠંડો થશે એટલે ઘટ્ટ થશે। રૂમ ટેમ્પરેચર પર આવે એટલે 2 થી 3 કલાક માટે ફ્રીજમાં ઠંડો કરવા માટે મૂકીશું। 2 થી 3 કલાક માટે દૂધપાક ફ્રીજમાં ઠંડો થયા પછી આ રીતે ઘટ્ટ થઈ ગયો છે। દૂધપાક સર્વિંગ માટે તૈયાર છે। સર્વ કરીએ। મેં દૂધપાકને મસાલા પૂરી અને બટાટાના રસાવાળા શાક સાથે સર્વ કર્યો છે। તમે પડવાળી રોટલી કે સાદી પૂરી સાથે પણ સર્વ કરી શકો છો। તો ફ્રેન્ડ્સ, આ દૂધપાક રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી। જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો। રિશીસ કિચન ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપી જોવા સાઈડ પર આપેલ બેલ આઇકોન પર પ્રેસ કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત જ મળે। થેન્ક યુ ફોર વોચિંગ।